નમસ્કાર. આજનો મારો વિષય છે શૈક્ષણિક રમકડા, માટીના રમકડા છે. આપણે શિક્ષણનો ઉપયોગ, પર્યાવરણ શિક્ષણ અને આપણી આજુબાજુ જે કારીગરો હોય એના વિશે જાણી શકે છે, એટલે માટે માટીના રમકડા છે. માટીના રમકડા બનાવવાનો મૂળ હેતુ એ છે કે જુદા જુદા બાળકોના કૌશલ્યનો વિકાસ થાય, હસ્ત કળા વિકસે અને એમાં સુષુપ્ત શક્તિઓ બાળકોની બહાર આવે અને અક્ષર મરોડ બને એ હેતુ છે. બાળકો પોતાના પર્યાવરણથી આજુબાજુ માટીમાંથી ઘણું બધું શીખી શકે છે અને આપણે શૈક્ષણિક રમકડાનો ઉપયોગ શિક્ષણનો ખૂબ સારી રીતે કરી શકીએ છીએ. આ રીતે મનકા ફોડી હોય તો એકમ દશકની ને બધી ખબર આપવી હોય તો આપી શકાય. કારીગરો કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરે છે એનો ખ્યાલ આવે છે. હવે બહુ બાળમેળાની અંદર પણ આ પ્રવૃત્તિ આપણે કરાવતા હોઈએ છીએ. બધી પ્રવૃત્તિ હોય એમાં સૌથી બાળકોને જો ગમતી હોય તો માટીના રમકડા બનાવવાની. બાળકો હસે હસે પોતાના કોઈ પણ વસ્તુ બનાવે તો એનો આકાર વિશે જાણે અને એના સ્પર્શથી એને ખૂબ મજા પડે